ઓકે સો હેલો એવરીવન, વેલકમ ટુ ધ સાર્થક બાયોલોજી ઇન્સ્ટિટ્યૂટ. છેલ્લું પેપર છે બેટા આજે, મતલબ કે છેલ્લા ચેપ્ટરનું એમસીક્યુ નું સોલ્યુશન આજે આપણે કરવાનું છે. 22મું ચેપ્ટર છે. ટોટલ 21 ચેપ્ટર આપણે પૂરા કર્યા. 12માનો આખો સિલેબસ આપણે પૂરો કર્યો અને લાસ્ટમાં લઈ લઈએ છીએ હવે ચેપ્ટર નંબર 22. એટલે ટોટલ ઓલ ઓવર આપણો બધો જ સિલેબસ જે છે એ પૂરો થઈ જાય. ચાલો તો જસ્ટ અ સેકન્ડ, હું ખાલી સ્ક્રીન શેર જે છે એ કરી દઉં. ઓકે ચલો, આઈ થિંક વિઝિબલ હશે. વિઝિબલ છે બેટા સ્ક્રીન? બોલો બેટા, સ્ક્રીન વિઝિબલ છે? ઓકે ચાલો, ચેપ્ટર નંબર 22 ગ્રંથિઓ વાળું આખું ચેપ્ટર છે. બહુ એવું મજાનું ચેપ્ટર છે. 2 એમસીક્યુઝ પૂછાય છે. ફર્સ્ટ, પિનિયલ ગ્રંથિમાંથી કયો સ્ત્રાવ થાય? તો કે મેલેટોનિન નામના અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ થાય છે. પછી થાઇરોઇડમાંથી ટેટ્રા આયોડોથાયરોનિન, બરોબર છે. ચલો, પછી અંડપિંડમાંથી ઇસ્ટ્રોજન અને પ્રોજેસ્ટેરોન, અને એડ્રિનલ મજ્જકમાંથી એપિનેફ્રિન, હવે નોર એપિનેફ્રિન, એ તમે જાણતા હશો. એટલે આન્સર આપણો અહીંયા આગળ શું થશે બેટા? દિલ્હી. ત્યારબાદ સેકન્ડ વન, લેડિંગના કોષો દ્વારા ઉત્પન્ન થતો અંતઃસ્ત્રાવ, જેને એન્ડ્રોજન્સ તરીકે આપણે ઓળખીએ છીએ, જો ખ્યાલ હોય તો બેટા, એન્ડ્રોજન્સ. અને એ એન્ડ્રોજન્સમાં મુખ્યત્વે કયો છે? તો કે એમાં મુખ્યત્વે છે ટેસ્ટોસ્ટેરોન. મુખ્યત્વે છે એમાં ટેસ્ટોસ્ટેરોન. નીચેનામાંથી ત્રીજો એમસીક્યુ, નીચેનામાંથી કોણ મનુષ્યના શરીરમાં કેલ્શિયમના સંતુલન માટે કોઈ ભાગ ભજવતું નથી? તો એમાં સિમ્પલ વસ્તુ છે બેટા, આન્સર અહીંયા આગળ આપણો થાઇમોસિન થશે. બીકોઝ થાઇમોસિન શરીરમાં કેલ્શિયમના ફાળો ના ભજવે, તે ટી લસિકા કોષોના વિભેદનમાં ભાગ ભજવે છે, એમાં પ્રતિકારકતામાં ભાગ ભજવે છે. બરોબર. ચલો, ચોથો નંબર, સસ્તનમાં આવેલા નીચેના અંગોમાં શેમાં કેન્દ્રસ્થ મજ્જક વિસ્તાર અને તેને ઘેરતો બાહ્યક પ્રદેશ જોવા મળે છે? સોરી, જોવા મળતો નથી. જોવા નથી મળતો યકૃતમાં. કારણ કે અંડપિંડમાં મજ્જક બાહ્યક હોય, એડ્રિનલ મજ્જક બાહ્યક હોય, મૂત્રપિંડમાં મજ્જક બાહ્યક હોય, યકૃતમાં ના હોય. યકૃતમાં થોડી એવું કઈ હોય છે મજ્જક અને બાહ્યકનો પ્રદેશ એવી રીતે એમ. ચલો, 5 નંબર, કોપર્સ લ્યુટિયમ માંથી ખાલી જગ્યા. સિમ્પલ વસ્તુ છે બેટા, ધોરણ 12 રિલેટેડ જોવા તો બી પ્રોજેસ્ટેરોન આવે અહીંયા આગળ આન્સર. ચાલો, 6 નંબર, નીચેનામાંથી કયા અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ અગ્ર પિચ્યુટરી દ્વારા થતો નથી? નથી થતો એમ કીધું છે ને. વૃદ્ધિ અંતઃસ્ત્રાવ, ફોલિકલ સ્ટિમ્યુલેટિંગ હોર્મોન, એસીટીએચ, એડ્રિનોકોર્ટિકોટ્રોપિક હોર્મોન અને ઓક્સિટોસિન. ઓક્સિટોસિન ન થાય. ઓક્સિટોસિન 6 નંબરમાં ઓક્સિટોસિન. ચાલો, 7 નંબર, મેરી મેલોન, એમાં મેરીને ઇન્ટરવ્યુ આપવાનો છે. ઓકે, પ્રશ્ન જ અલગ છે. ઓકે, મેરીને ઇન્ટરવ્યુ આપવાનો છે, પણ ઇન્ટરવ્યુની 5 મિનિટ પહેલા તેણીને પરસેવો આવે છે. હૃદયના ધબકારા, શ્વાસોશ્વાસનો અંદર વધવાને કારણે લક્ષણો જોવા મળે છે. તેણીને બેચેની માટે કયો અંતઃસ્ત્રાવ જરૂરી છે? તો સ્કેરી સિચ્યુએશનમાં, લડો યા ભાગોની પરિસ્થિતિમાં જે અંતઃસ્ત્રાવ ઉત્પન્ન થાય છે એ છે એડ્રિનાલિન અને નોર એડ્રિનાલિન. એપિનેફ્રિન અને નોર એપિનેફ્રિન તરીકે એને ઓળખવામાં આવે. સી ઇઝ ધ કરેક્ટ વન આન્સર. 8 નંબર, કોર્ટિસોલનો સ્ત્રાવ શેમાંથી થતો જોવા મળે છે? કે એડ્રિનલ ગ્રંથિ. સામાન્ય જાગવા ઊંઘવાના ચક્રનું નિયમન કરતો અંતઃસ્ત્રાવ. સિમ્પલ વસ્તુ છે બેટા, જાગવા અને ઊંઘવાની પ્રક્રિયામાં નિયંત્રણ કરતો પિનિયલ ગ્રંથિ દ્વારા થાય, ને પિનિયલ ગ્રંથિમાંથી સ્ત્રાવ પામે મેલેટોનિન. 10 નંબર, આપણા શરીરમાં પાણી અને ઇલેક્ટ્રોલાઇટના સંતુલન માટે જવાબદાર સ્ટીરોઇડ આલ્ડોસ્ટેરોન તમે લઈ શકો છો. એટલે હા, 10માં દિલ્હી ઇઝ ધ કરેક્ટ આન્સર. 11, નીચેનામાંથી કઈ પરિસ્થિતિ થાઇરોઇડ અંતઃસ્ત્રાવની ઉણપની સાથે સંકળાયેલી નથી? ઓકે, સંકળાયેલી નથી. ક્રિટિનિઝમ, ગોઈટર, મિક્સોડીમા અને એક્ઝોથેલ્મિયા. કારણ કે એક્ઝોથેલ્મિક ગોઈટર આવે અને આ ખાલી ને ખાલી એક્ઝોથેલ્મિયા છે એટલા માટે. 12 નંબર, અંતઃસ્ત્રાવને રાસાયણિક સંદેશાવાહક કહે છે કે જે લક્ષ્ય પેશીને અસર કરે છે. પ્રોટીન અંતઃસ્ત્રાવો માટે આ સંદેશા ગ્રાહકોનું યોગ્ય સ્થાન કયું છે? હા, તો એને કોષરસ પટલ કહેવાય. 13 નંબર, થાઇમોસિન ખાલી જગ્યા માટે જવાબદાર છે. રુધિરમાં શર્કરાનું પ્રમાણ વધારવા, ટી લસિકા કણોના વિભેદન માટે, રુધિરમાં કેલ્શિયમનું પ્રમાણ વધારવા, રુધિરમાં રક્ત કણોના ઘટાડા માટે. સિમ્પલ વસ્તુ છે બેટા, ટી લસિકા કોષોનું વિભેદન જ્યારે થાય છે ને ત્યારે થાઇમોસિનના કોષીય પ્રતિકારકતા પૂરી પાડે છે. એટલે શોર્ટમાં કહું ને તો અહીંયા આગળ આન્સર જે છે આપણો સી થશે. 14 નંબર, પ્રોટીનના અંતઃસ્ત્રાવની ક્રિયાવિધિમાં 2 માંથી 1 દ્વિતીયક સંદેશાવાહક ખાલી જગ્યા છે. કોણ છે? તો જે અહીંયા આગળ દ્વિતીયક સંદેશાવાહક તરીકે પ્રોટીનની અંતઃસ્ત્રાવની ક્રિયાવિધિમાં ભાગ ભજવે તે જ હોય ને. તો સિમ્પલ વસ્તુ છે, ચક્રીય એએમપી આવશે. ચાલો, એની પછી જોડકું આપ્યું છે એપિનેફ્રિન અને નોર એપિનેફ્રિન. બેટા હવે સાંભળી લેજો. જસ્ટ અ સેકન્ડ.
હવે આજનું આ સેશન પતે પછી મારી યુટ્યુબ ચેનલ પર આજનો આ સેશન પતે એટલે નેક્સ્ટ આવતીકાલથી મારી જે યુટ્યુબ ચેનલ છે એ યુટ્યુબ ચેનલ ઉપર હવે જે સેશન સ્ટાર્ટ થઈ રહ્યા છે એ તમને જણાવી દઉં છું બેટા. ફર્સ્ટ વન લેબ મેન્યુઅલ નો સેશન આવશે. લેબ મેન્યુઅલ નો સેશન આવશે. ત્યારબાદ 11th ના જોડકાનો સેશન આવશે. ક્રમશઃ લખી રહ્યો છું જે આવવાના છે એકચ્યુઅલીમાં. 11th ના જોડકાનો લેક્ચર 1 અને લેક્ચર 2 બે લેક્ચર આવશે અને ત્યારબાદ આવશે 12th ના જોડકાનો લેક્ચર. બરોબર છે. અને આ બધા જ લેક્ચર્સ જે છે એ બધા જ આપણા લાઈવ લેક્ચર્સ રહેશે અને આ દરેકે દરેક લેક્ચરમાં આ જોડકા ટોટલ ઓલ ઓવર 430 જોડકા સમજાયેલા છે બેટા, ધ્યાનમાં રાખજો. ટોટલ 430 જોડકા છે 11th અને 12th બોથ થઈને. બરોબર છે. એટલે આ ત્યાં આગળ હવે સીધું લાઈવ જશે એટલે આ વસ્તુ થોડીક એક ધ્યાનમાં રાખજો. બરોબર છે. ચાલો, અને એ પણ મોર્નિંગમાં 9 વાગ્યાનો ટાઈમ છે બેટા, બીજો કોઈ ચેન્જીસ નથી. ત્યાં સુધી એક કામ કરો, મેક્સિમમ વિડીયોઝને શેર કરવાનું ચાલુ કરી દો કે જેથી જ્યારે આ લેક્ચર મારો લેબ મેન્યુઅલનો આવે ત્યારે જે પણ વિદ્યાર્થીઓ છે એ આની સાથે કનેક્ટેડ થઈ શકે અને લેક્ચર્સ જે છે એ રેગ્યુલર અટેન્ડ કરી શકે. બરોબર. ચાલો, વાત કરીએ એપિનેફ્રિન અને ટેસ્ટોસ્ટેરોન, ગ્લુકાગોન અને એટ્રિયોનેચિક્યુલર ફેક્ટર. તો સૌથી પહેલા એપિનેફ્રિન કે જે હૃદયના ધબકારા વધારે, સ્કેરી સિચ્યુએશન, લડોયા ભાગોની પરિસ્થિતિ. ત્યારબાદ વાત આવે ટેસ્ટોસ્ટેરોન, સ્નાયુની વૃદ્ધિ અને ઉત્તેજે છે. ત્યારબાદ વાત આવે અહીંયા આગળ ગ્લુકાગોન કે યકૃતના ગ્લાયકોજનનું વિભાજન કરે છે અને એએનએફ કે જે રુધિરનું દબાણ ઘટાડે છે. સો હિયર અવર રાઈટ આન્સર ઇઝ ઓપ્શન નંબર બોમ્બે. 16 નંબર કઈ અંતઃસ્ત્રાવી ગ્રંથિ તેના સ્ત્રાવને રુધિરમાં મુક્ત કરતા પહેલા આંતરકોશીય અવકાશમાં? થાઇરોઇડ ગ્રંથિ. કયું યુગ્મ સાચું છે એટલે કઈ જોડ સાચી છે? થાઇરોક્સિનમાં ટીટેનસ ના, ધનુર છે ટીટેનસ તો. પછી ઇન્સ્યુલિન ડાયાબિટીસ ઇન્સિપિડિસ ખોટું છે. એડ્રિનાલિન હિપોટાઇટિસ ખોટું છે. પેરાથોર્મોન ટીટેની હા એ સાચું છે. પીટીએચ 18 નંબર 24 કલાકના ચક્રનું નિયમન કરીને જાગૃતિ અને ઊંઘના ચક્રનું નિયમન કરતો અંતઃસ્ત્રાવ એટલે ક્યારે જાગવું ક્યારે ઊંઘવું તો પિનિયલ ગ્રંથિ એટલે મેલેટોનિન. 19 ખાલી જગ્યા દ્વિતીય સંદેશા વાહક તરીકે કાર્ય કરે છે. સોડિયમ દ્વિતીયક સંદેશા વાહક તરીકે કાર્ય કરે છે, યાદ રાખજો. અરે સોરી, નથી કરતો. સોરી કરતો નથી. હા, મેં કીધું કેમ આમ સોડિયમ ને એએમપી, જીએમપી અને કેલ્શિયમ કરતો નથી એવું છે. દ્વિતીયક સંદેશા વાહક તરીકે, હા યાદ રાખજો બેટા, સોડિયમ છે, સોડિયમ. 20 નંબર મોટી ઉંમરે કઈ ગ્રંથિ નિષ્ક્રિય બને? યાદ હોય તો કે આપણા શરીરમાં જ્યારે આપણે જન્મીએ છીએ ત્યારે થાઇમસ ગ્રંથિનું કદ આપણા શરીરમાં મોટું હોય છે અને ધીમે ધીમે જેમ વૃદ્ધ થતા જઈએ એમ નાનું થતું જાય છે. તો એ ગ્રંથિ કઈ? થાઇમસ ગ્રંથિ ના, એટલે સી ઇઝ ધ કરેક્ટ વન આન્સર. ચલો 21 મોટી ઉંમરે કઈ ગ્રંથિ નિષ્ક્રિય બને છે? થાઇમસ. ઓકે. 21 સિક્રેટિન કયા અંગને ઉત્તેજિત કરે છે? સિક્રેટિન સેક્રેશન કે જે સ્વાદુપિંડ. 22 નંબર નર પ્રજનન તંત્રને પૂર્ણ વિકસાવવાનું અને કાર્યરત કરવાનું કાર્ય નર માટે એલએચ લ્યુટિનાઇઝિંગ હોર્મોન અને લેડિંગના કોષો ઉપર કાર્ય કરે છે. 23 ખાલી જગ્યા અંતઃસ્ત્રાવ અસ્થિ પ્રેરક કોષોની પ્રવૃત્તિને ઉત્તેજે છે. અસ્થિ પ્રેરક તો થાઇમોસિન. 24 નંબર હાઇપોથેલેમસ એ ખાલી જગ્યા આંતર મસ્તિષ્કનો અગ્રભાગ, આંતર મસ્તિષ્કના તળિયાનો ભાગ, આંતર મસ્તિષ્કનો પશ્વ ભાગ અને આંતર મસ્તિષ્કનો આંતરિક ભાગ. હાઇપોથેલેમસ આંતર મસ્તિષ્કનો તળિયાનો ભાગ છે, યાદ રાખજો. સી ઇઝ ધ કરેક્ટ વન આન્સર. 25 ગ્રેવ્સ રોગ શેના કારણે થાય છે? ગ્રેવ્સ છે, ગ્રેવ્સ થાઇરોઇડ ગ્રંથિમાંથી જે વધારે પ્રવૃત્તો સ્ત્રાવ થઈ જાય ને એટલા માટે. 26 કઈ પ્રક્રિયા ગ્લુકોકોર્ટિકોઇડ્સ દ્વારા ઉત્તેજાય છે? ગ્લુકોકોર્ટિકોઇડ્સ, મિનરલોકોર્ટિકોઇડ્સ આ રીતે આવતો જોવા મળે છે, યાદ રાખજો. ગ્લુકોનિયોજિનેસિસ, લિપોલાઇસિસ, પ્રોટીઓલાઇસિસ બધે બધા જ આવશે. 27 કોલેસિસ્ટોકાઇનિન કે જેને આપણે સીસીકે તરીકે ઓળખીએ છીએ, જે શેના ઉપર અસર કરે છે? હા, તો સર કોલેસિસ્ટોકાઇનિન જે છે ને એ યકૃત ઉપર પણ યકૃત પર ના કરે, સ્વાદુપિંડ ઉપર કરે ને યકૃતમાં આવેલા પિત્તાશય ઉપર અસર કરે છે. એટલે બી અને સી બંને આન્સર આવશે તમારા. સીસીકે. 28 નંબર સ્વાદુપિંડની ગ્રંથિમાં આવેલા લેંગરહાન્સના કોષપુંજમાં કયા કોષો ગ્લુકાગોનનો? આલ્ફા કોષો ગ્લુકાગોનનો. 29 નંબર પેરાથાઇરોઇડ હોર્મોન રુધિરમાં શેનું પ્રમાણ વધારે છે? રુધિરમાં કેલ્શિયમનું, પીટીએચ કેલ્શિયમનું પ્રમાણ વધારે. 30 નંબર હાઇપોથેલેમસમાંના સોમેટોસ્ટેટિન્સ એનું કાર્ય જણાવો. સોમેટોસ્ટેટિન્સનું કાર્ય કે જે છે એ વૃદ્ધિ અંતઃસ્ત્રાવને મુક્ત કરતો અટકાવે છે. 31 પાચિત ખોરાકમાંથી કેલ્શિયમના શોષણમાં વધારો કરી
રુધિરમાં કેલ્શિયમનું પ્રમાણ વધારતો અંતઃસ્ત્રાવ કયો છે? તો કે થાઇમોસિન છે સર. 32 નંબર, ખાલી જગ્યા અંતઃસ્ત્રાવની ઉણપથી ડાયાબિટીસ ઇન્સિપિડિસ થાય છે. સિમ્પલ વસ્તુ છે બેટા, એન્ટી ડાયુરેટિક હોર્મોનની ઉણપથી. 33 નંબર, અગ્ર પિટ્યુટરી ગ્રંથિ અને હાઇપોથેલેમસ ખાલી જગ્યા દ્વારા જોડાય છે. હા, શેના દ્વારા? ન્યુરવાહિકા શિરા દ્વારા. યાદ રાખજો. 34, કોષીય પ્રતિકારકતા માટે ખાલી જગ્યા અંતઃસ્ત્રાવ મુખ્યત્વે ભાગ ભજવે છે. થાઇમોસિન નામનો અંતઃસ્ત્રાવ. નીચેનામાંની કઈ સ્ટીરોઇડ અંતઃસ્ત્રાવ નથી પૂછ્યું છે? આલ્ડોસ્ટેરોન, એન્ડ્રોજન, ઇસ્ટ્રોજન ને થાઇરોક્સિન. થાઇરોક્સિન ક્યાં સ્ટીરોઇડ છે? શરીરમાં 24 કલાક દરમિયાન થતી તાલબદ્ધતાનું નિયંત્રણ ખાલી જગ્યા અંતઃસ્ત્રાવ દ્વારા થતું જોવા મળે છે. તાલબદ્ધતાનું નિયંત્રણ ને એ મેલેટોનિન, પિનિયલ ગ્રંથિ, હમણાં જ વાત કરીને. 37, કયો અંતઃસ્ત્રાવ પશ્ચ પિટ્યુટરી ગ્રંથિ દ્વારા સ્ત્રાવ પામે છે? ઓક્સિટોસિન, કે જે ગર્ભાશયનું શક્તિશાળી સંકોચન પ્રેરક જોઈ યાદ હોય તો. 38, પીટીએચ એ કેવો અંતઃસ્ત્રાવ છે? એક્ઝોકેલ્સેમિક, એન્ડોકેલ્સેમિક, હાઇપરકેલ્સેમિક છે. પેરાથાઇરોઇડ હોર્મોન હાઇપરકેલ્સેમિક છે. 39, લાંબા સમય સુધીનો હાઇપરગ્લાયસેમિયા કયા રોગ થવાનું કારણ બને છે? સૌથી વધારે રહે તો એ ડાયાબિટીસ મેલિટસ પ્રેરે. 40, ટેસ્ટોસ્ટેરોન એ કયા અંતઃસ્ત્રાવના સમૂહમાંનો મુખ્ય અંતઃસ્ત્રાવ છે? એન્ડ્રોજન્સ. એન્ડ્રોજન્સમાંથી તો ટેસ્ટોસ્ટેરોનનો સ્ત્રાવ થાય. બરોબર. ચલો 41, નીચેનામાંથી કઈ ગ્રંથિ વયોવૃદ્ધ વ્યક્તિઓમાં અવનત પામે છે? એટલે જે વૃદ્ધ વ્યક્તિઓ એમાં એ ન દેખાતી હોય તો એવી તો થાઇમસ ગ્રંથિ છે કે જે ડિસેપિયર થતી જોવા મળે છે. 42, કયો અંતઃસ્ત્રાવ થાઇમસ ગ્રંથિ દ્વારા સ્ત્રાવ પામે છે? T3, T4, થાઇમોસિન અને TCT. થાઇમોસિન. 43, નીચેનામાંથી કયું કાર્ય પ્રોજેસ્ટેરોન દ્વારા થાય છે? ગર્ભધારણમાં મદદ કરે. હા, કોપર સ્લ્યુટિયમનું વિઘટન થાય, ગર્ભધારણમાં મદદ કરે. એનો મતલબ એવો જ થાય કે કોપર સ્લ્યુટિયમનું વિઘટન થઈ રહ્યું છે, પ્રોજેસ્ટેરોનનો સ્ત્રાવ થાય કે જે ગર્ભને ધારણ થવામાં અને ગર્ભનો વિકાસ કરવામાં મદદ કરે છે. 44 નંબર, એડ્રિનલ બાયકનું મધ્ય સ્તર કે જેને ઝોના ફેસિક્યુલેટા, એએનએફ, એટ્રિયોનેટ્રિક્યુલર ફેક્ટર, અંતઃસ્ત્રાવનો સ્ત્રાવ કોણ કરે છે? તો કે હૃદયના કર્ણકની દિવાલ. 46, થાઇરોઇડ ગ્રંથિના કયા ભાગમાંથી T3 અને T4 અંતઃસ્ત્રાવનું સંશ્લેષણ થાય છે? તો પુટકીય કોષો. 47, નીચેનામાંથી કયો વિકલ્પ અંતઃસ્ત્રાવની લાક્ષણિકતા દર્શાવે છે? સંદેશા વાહક તરીકે કાર્ય કરે. 48, એક મિનિટ. અહીંયા સંદેશા વાહક તરીકે તો બરોબર છે, બટ ઓછી માત્રામાં બી ઉત્પન્ન તો થાય છે ને. અંતઃસ્ત્રાવ બધા થોડી કે ફૂલ માત્રામાં ઉત્પન્ન થાય છે. એટલે દિલ્હી ઇઝ ધ કરેક્ટ વન આન્સર. જોઈ લેજો બેટા, આમાં દિલ્હી આવશે. 48, ખાલી જગ્યાના અંતઃસ્ત્રાવ ઓક્સિડેશન અને એટીપી ના ઉત્પાદનનું નિયંત્રણ કરે છે. એટીપી નું ઉત્પાદન તો થાઇરોઇડ ગ્રંથિ. ચાલો 49, અગ્ર પિટ્યુટરી ગ્રંથિના સ્ત્રાવને અવરોધે GHRH છે, આ ખોટું છે. GHIR, FSH, RH અને GH. શું સમજવું હવે? આ GH એટલે ગ્રોથ હોર્મોન કહી શકો ના, અવરોધે છે. તો આ GH એ ગ્રોથ હોર્મોન છે અને આ RIH આ જ લગભગ થઈ શકે. અહીંયા આગળ પ્રોબ્લેમ લાગે છે મને, ઓપ્શન્સમાં ગડબડ લાગે છે. GHRIH કે ટાઈપિંગ મિસ્ટેક કદાચ થઈ શકી હોય. અવગણવો આ MCQ ને, અવગણી દેવો. 50 નંબર, સ્ત્રીમાં અંડપાત બાદ અંડપુટિકા કોપર સ્લ્યુટિયમ માટે જવાબદાર અંતઃસ્ત્રાવ ખાલી જગ્યા છે. લ્યુટિનાઇઝિંગ હોર્મોન. સિમ્પલ વસ્તુ છે. LH અને FSH નું ઉચ્ચ સ્તર પ્રાપ્ત થતા કોપર સ્લ્યુટિયમનું નિર્માણ થતું જોવા મળે છે. મતલબ પુખ્ત ગ્રાફિયન પુટિકાનું નિર્માણ થાય છે, છેલ્લે અંડકોષપાત થાય છે. ચલો 51 નંબર, સ્ત્રીઓમાં સ્તનગ્રંથિનો વિકાસ અને દૂધના સ્ત્રાવને ખાલી જગ્યા પ્રેરે છે. કોણ પ્રેરે? GH, PH, TSH કે FSH? બોલો ફટાફટ બેટા, કોણ પ્રેરે? GH, PH, TSH કે FSH? ઝડપથી ફટાફટ શું આવશે? કોણ પ્રેરે છે? બે ઓપ્શન તરત કેન્સલ થઈ જશે. થાઇરોઇડ સ્ટિમ્યુલેટિંગ હોર્મોન, થાઇરોઇડ ગ્રંથિ થોડી પ્રેરવાની છે. કરો કેન્સલ. PH તો થોડી હોય, ખોટું. વધ્યો GH, ગ્રોથ હોર્મોન, તો લાસ્ટમાં FSH. તો દિલ્હી થઈ શકે ને?
બોલો, પ્રશ્નમાં મને લોચો લાગે છે. જસ્ટ અ સેકન્ડ. સ્તન ગ્રંથિમાંથી દૂધનો વિકાસને પ્રેરે છે એટલે જસ્ટ અ સેકન્ડ. અહીંયા લગભગ ઓક્સિટોસિન બી થઈ શકે. અહીંયા આગળ લગભગ ઓક્સિટોસિન બી થઈ શકે અને એફએસએફ બી થાય. એફએસએચ રાખો, જોઈ લેજો બેટા. આ ક્વેશ્ચન એકવાર જોઈ લેવો જો, ઇમ્પોર્ટન્ટ છે, જોઈ લેજો એકવાર. 52 નંબર. સ્ત્રીમાં ચામડીની અધિચર્મીય પેશીમાં ચરબીનો ભરાવો એ ખાલી જગ્યાનું લક્ષણ છે. ચરબીનું ભરાવો મિક્સોડીમાં. 53. કેટેકોલેમાઇન સમૂહમાં ખાલી જગ્યા અંતઃસ્ત્રાવનો સમાવેશ થાય છે. કેટેકોલેમાઇન છે ને તો એડ્રીનાલિન અને નોરેડ્રીનાલિન. 54 નંબર. ખાલી જગ્યાના સ્ત્રાવ પાણી અને Na+ ના સમતોલનનું નિયંત્રણ કરે છે. મિનરલોકોર્ટિકોઇડ. 55. ખાલી જગ્યાની ઉણપને કારણે થાઇરોઇડ ગ્રંથિનું કદ વધે છે કે જેને ગોઈટર, આયોડિનની ઉણપ, મીઠાની. 56. નીચેનામાંથી કયો અંતઃસ્ત્રાવ એડ્રિનલ બાહ્યકને ઉત્તેજિત કરી ગ્લુકોકોર્ટિકોઇડ્સના સ્ત્રાવને ઉત્તેજે છે? તો એસીટીએચ. અને મેલેટોનિન અંતઃસ્ત્રાવનું કાર્ય જણાવો. તો બધા આવશે, કારણ કે અત્યાર સુધી આ બધા પ્રશ્નો આપણે સોલ્વ કર્યા, જેમાં આન્સર મેલેટોનિન આવતો તો અહીંયા મેલેટોનિન ક્વેશ્ચન છે, પેલા આન્સર કર્યા છે. બોલો, તો અહીંયા આગળ આપણે બેટા આ એ અને આર વાળા છોડું છું, એ કરાવવાનો છું એટલા માટે. ઓલમોસ્ટ આપણો ઓલ સિલેબસ 11th ના ઓલ ચેપ્ટર્સ 1 to 22 વિથ એમસીક્યુ આપણે સોલ્વ કર્યા છે પૂરેપૂરા, બરોબર છે. અને 12th ના પણ ઓલ ચેપ્ટર નંબર 1 to 16 ના એમસીક્યુઝ આપણે કમ્પ્લીટેડ કર્યા છે, બરોબર. આટલા ચેપ્ટર્સ આપણા ઇન શોર્ટ જે નીટની પરીક્ષા પહેલા ઓલ ઓવર કમ્પ્લીટ કરેલા છે. મેલેટોનિનના ક્વેશ્ચન યસ એક્ઝેક્ટલી બેટા વધારે છે. યુટ્યુબમાં જ આવશે બેટા, યસ યુટ્યુબમાં જ આવશે. હવે 4 લેક્ચર આવવાના છે, લેબ મેન્યુઅલ અને જોડકાના 3 હશે આઈ થિંક, બરોબર છે. ચાલો, તો સૌથી પહેલા બેટા ઓલ ધ વેરી બેસ્ટ બધાને, કે આજે આપણે આપણો ટોટલી સિલેબસ બધો જ પૂરો કર્યો છે. મેક્સિમમ મારાથી શક્ય હતા એટલા બધા જ એમસીક્યુ મેં સોલ્વ કરાવ્યા છે, બરોબર. અને તમે પણ ખૂબ સારી રીતે સોલ્વ કર્યા હશે, બરોબર છે. ચાલો, તો આઈ હોપ કે તમને બી મજા આવી હશે મારી સાથે જોડાઈને, બરોબર છે. તો આજનો સેશન આપણે અહીંયા આગળ પૂર્ણ કરીએ છીએ, બરોબર છે. અને 22 ચેપ્ટર પણ આપણે અહીંયા આગળ આજે પૂરા કરીએ છીએ. ઓલ ધ વેરી બેસ્ટ ઓલ ઓફ યુ.